જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ અને દકુભાઈને ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ટ્રેક્ટર છે જોન્ડિયર 5038 અને ઓનર છે શૈલેષભાઈ અને દકુભાઈ. મોડલની વાત કરું તો 2010-11 મોડલનું આ ટ્રેક્ટર છે. 40 હોર્સ પાવરનું જોન્ડિયર ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને સેકન્ડ ઓનર બીજા ઓનર છે દકુભાઈ અને શૈલેષભાઈ આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓઇલ બ્રેક વાળું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક 100% કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે. એન્જિન 90%. કંપની ફિટિંગ આખું પેટી પેક એન્જિન છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક્ટ કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન આખું ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી એકદમ સારા. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,40,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે શૈલેષભાઈ દકુભાઈનું નામ 98 258 અથવા 70 66 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.